નમસ્કાર. આપણે આજે જોશું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ફિઝિક્સનો 503 પેપરની બેઝિક ઇન્ટ્રોડક્શન કરીએ તો આપણે એના માટે એકતા પ્રકાશનની બુક ફોલો કરીએ છીએ. તો 1 by 1 યુનિટનું ઇન્ટ્રોડક્શન કરીએ કે આપણે ટોટલ 503 પેપર એટલે કે ઇલેક્ટ્રોનિક્સનું પેપર છે. તો એ ઇલેક્ટ્રોનિક્સના પેપરમાં ડિફરન્ટ ઇલેક્ટ્રોનિક સ્ટ્રક્ચર જોવાના છે કે એમાં ફર્સ્ટ યુનિટ છે. તો એ ફર્સ્ટ યુનિટ ઇન્ડિકેટ કરે છે મલ્ટીસ્ટેટ ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર. તો મલ્ટીસ્ટેટ ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર છે તો એમાં અલગ અલગ એમ્પ્લીફાયરનું ડિટેલિંગ કરશું. તેના પર સેકન્ડ યુનિટ છે ટ્રાન્ઝિસ્ટર ઓડિયો પાવર એમ્પ્લીફાયર. થર્ડ ચેપ્ટર યુનિટ 2 છે. ચેપ્ટર 3 ની વાત કરીએ તો સોલિડ સ્ટેટ સ્વિચિંગ સર્કિટ. તેમાં ડિફરન્ટ કાઇન્ડ ઓફ સ્વિચિંગ સર્કિટ જોશું. ત્યાર પછી છે યુનિટ 3 ચેપ્ટર 4 માં રેગ્યુલેટેડ ડીસી પાવર સપ્લાય. ધેન ચેપ્ટર 5 ઇન્ટિગ્રેટેડ સર્કિટ. તેના પર યુનિટ 4 છે એમાં ચેપ્ટર 6 ની વાત કરીએ તો ટ્રાન્સડ્યુસર છે. ટ્રાન્સડ્યુસર ઇઝ વન કાઇન્ડ ઓફ સેન્સર પણ આપણે કહી શકીએ એને. ત્યાર પછી જે યુનિટ 5 માં બે ચેપ્ટર છે, ચેપ્ટર 7 અને ચેપ્ટર 8. ચેપ્ટર 7 માં ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ છે. ડિફરન્ટ કાઇન્ડ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ છે આપણે ટીવાય લેવલે આપને ખબર હોવી જોઈએ તો એવા ઇન્સ્ટ્રુમેન્ટની બેઝિક વાત કરેલી છે. ત્યાર પછી ચેપ્ટર 8 ડિજિટલ સર્કિટ એન્ડ ઇટ્સ એપ્લિકેશન. તો એ પણ આપણે અલગ અલગ ડિફરન્ટ કાઇન્ડ ઓફ ડિજિટલ સર્કિટની આપણે વાત કરવાના છે. તો આ રીતે 1 by 1 યુનિટ વાઇઝ આપણે 1 to 5 યુનિટ ચેપ્ટર 1 to 8 ની અલગ અલગ વાત કરીએ. તેમાં ફર્સ્ટ આપણે ચેપ્ટર 1 ની વાત કરીએ જો તો મલ્ટીસ્ટેટ ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર નું ટોપિક આપણે એટ અ ગ્લાન્સ કવર કરીએ. તો ફર્સ્ટ ઓફ ઇન્ટ્રોડક્શન પોર્શન. ત્યાર પછી છે મલ્ટીસ્ટેજ એમ્પ્લીફાયર. ધેટ મીન્સ વોટ ઇઝ મલ્ટીસ્ટેજ એમ્પ્લીફાયર. ધેન આફ્ટર ઇમ્પોર્ટન્ટ રોલ. તો અલગ અલગ ઇમ્પોર્ટન્ટ ટર્મ છે જેમ કે ગેઇન છે, ફ્રીક્વન્સી રિસ્પોન્સ છે, ડેસિબલ ગેઇન છે, બેન્ડવિડ્થ છે. તો જે બેઝિક તમે બેન્ડવિડ્થ વિશે આગળ પણ તમે જોઈ ગયા છો તો એ આપણે ઇમ્પોર્ટન્ટ ટર્મ્સ સ્ટડી કરવાની છે. ત્યાર પછીની વાત કરીએ તો રોલ ઓફ કેપેસિટર ઇન ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર કે એનું કામ શું છે. તો ત્યાર પછી જે એમાં જો ડિટેલિંગ કરીએ કે કપલિંગ કેપેસિટરનું કામ શું છે, બાયપાસ કેપેસિટર શું છે. ત્યાર પછી તો આપણે બે અલગ અલગ ટાઈપના ટ્રાન્ઝિસ્ટર જોવાના છે, ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર જોવાના છે કે જે આરસી કપલ ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર છે. ત્યાર પછી ટ્રાન્સફોર્મર કપલ ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર છે એન્ડ ડાયરેક્ટ કપલ ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર છે. તો આ ત્રણ અલગ અલગ ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર જોવાના છે અને ત્યાર પછી એનું કમ્પેરિઝન કરવાનું છે. તો એટ લાસ્ટમાં આપણે કમ્પેરિઝન ઓફ ડિફરન્ટ ટાઈપ ઓફ કપલિંગ જોશું. તો અહીંયા ચેપ્ટર 1 માં અહીંયા સુધી આપણે કવર કરીશું. ત્યાર પછી જે ચેપ્ટર 2 ની વાત કરીએ તો ચેપ્ટર 2 માં ટ્રાન્ઝિસ્ટર ઓડિયો પાવર એમ્પ્લીફાયર છે. તો એમાં આપણે બેઝિક ડિસ્ક્રિપ્શન કરીએ કે ટ્રાન્ઝિસ્ટર ઓડિયો પાવર એમ્પ્લીફાયર. તો ટ્રાન્ઝિસ્ટર ઓડિયો પાવર એમ્પ્લીફાયરમાં બેઝિક આપણે ડિસ્કશન કરીએ તો કઈ રીતે એનું બ્લોક ડાયાગ્રામ છે. ત્યાર પછી ડિફરન્સ બિટવીન વોલ્ટેજ એન્ડ પાવર એમ્પ્લીફાયર આપણે કવર કરીશું. તેના પર પરફોર્મન્સ ક્વોન્ટિટી ઓફ પાવર એમ્પ્લીફાયર. તો અલગ અલગ ક્વોન્ટિટી છે કે કલેક્ટર ઇફિશિયન્સી છે, ડિસ્ટોર્શન છે, પાવર ડિસિપેશન કેપેસિટી છે. તો એનું અલગ અલગ ડિટેલિંગ થોડું જોશો. ત્યાર પછી એની વાત કરીએ કે ક્લાસિફિકેશન ઓફ પાવર એમ્પ્લીફાયર. તો પાવર એમ્પ્લીફાયરને આપણે ખબર છે કે 3 ટાઈપનું ક્લાસિફિકેશન થાય છે, ક્લાસ A, ક્લાસ B, ક્લાસ C. પણ એમાં હજી પણ એક વધારે પણ થાય છે કે જેને આપણે ક્લાસ AB કહીએ છીએ. પણ એ આપણે અત્યારે એઝ અ ટીવાય લેવલ જોવાનું નથી. તો ત્યાર પછીની વાત કરીએ કે એમાં જો ડિટેલિંગ કરીએ કે ક્લાસ A પાવર એમ્પ્લીફાયરનું બેઝિક સર્કિટ ડાયાગ્રામ અને એનો ગ્રાફ જોવાનો છે. મતલબ કે IC વર્સિસ VCE નો ગ્રાફ જોવાનો છે, સર્કિટ ડાયાગ્રામ ડિસ્ક્રિપ્શન છે. ત્યાર પછી છે ક્લાસ B. અગેન એના માટે પણ આપણે એનો IC વર્સિસ VCE નો ગ્રાફ જોવાનો છે, ક્યુ પોઈન્ટ દર્શાવશું તો એવું વગેરે કરવાનું છે. અને ત્યાર પછી ક્લાસ C પાવર એમ્પ્લીફાયર છે તો એનું બેઝિક ખાલી ઇન્ટ્રોડક્શન મેળવશું. ત્યાર પછી જો વાત કરીએ તો એક્સપ્રેશન ફોર કલેક્ટર એફિશિયન્સી કે કલેક્ટર એફિશિયન્સીના એક્સપ્રેશન મેળવવાનું છે. તેના પર મેક્સિમમ કલેક્ટર
એફિશિયન્સી ઓફ સિરીઝ ફીડબેક ક્લાસ એમ્પ્લીફાયર. તો એનું પણ સર્કિટ ડ્રો કરશું, ધેન આઈસી વર્સેસ વીસીઈ પ્લોટ કરશું એન્ડ મેથમેટિકલ એનાલિસિસથી અલગ અલગ આપણે પેરામીટર મેળવશું, જેમ કે મેક્સિમમ કલેક્ટર એફિશિયન્સી, ડીસી પાવર સપ્લાય કેટલો જરૂર હશે, મેક્સિમમ એસી આઉટપુટ કેટલું હશે, એ આપણે વગેરે જોઈશું. And then after again maximum collector efficiency of transformer coupled class A power amplifier. તો એ જે કપલિંગ કરેલું છે એ કપલિંગ મેથડ અલગ છે. આગળ જે આપણે જોઈએ તો એ સિરીઝ ફીડબેક હતું, પણ ત્યાર પછી જે ટ્રાન્સફોર્મર કપલની વાત કરવામાં આવી છે. તો એ ટોપિકમાં પણ આપણે અલગ અલગ એની સર્કિટ જોશું, ત્યાર પછી આઈસી વર્સેસ વીસી નો ગ્રાફ જોશું એન્ડ મેથેમેટિકલ એનાલિસિસ ડિફરન્ટ કરશું. તો એ ટોપિક છે. ત્યાર પછીની વાત કરીએ તો થર્મલ રનવે. તો કોઝિંગ ઓફ થર્મલ રનવે એન્ડ હાઉ ટુ અવોઇડ થર્મલ રનવે, તો એ પણ આપણે કવર કરીશું. ત્યાર પછીનો ટોપિક છે હીટ સિંક. મતલબ કે હીટ સિંક શું છે, શા માટે એ એક અવોઇડ કરવાની જરૂર પડે છે, તો એના કઈ રીતે અવોઇડ કરી શકીએ છીએ, તો એ આપણે જોશું. ધેન આફ્ટર મેથેમેટિકલ એનાલિસિસ. તો હીટ સિંક માટે પણ મેથેમેટિકલ એનાલિસિસ જોશું. ધેન આફ્ટર પુશ પુલ એમ્પ્લીફાયર. તો લાસ્ટ ટુ છે પુશ પુલ એમ્પ્લીફાયર એન્ડ કોમ્પ્લિમેન્ટરી સિમેટ્રી એમ્પ્લીફાયર. તો કોમ્પ્લિમેન્ટરી સિમેટ્રી એમ્પ્લીફાયર એન્ડ પુશ પુલ એમ્પ્લીફાયર, તો એ બંનેની સર્કિટ ડાયાગ્રામ અને શા માટે જરૂર છે, તો એની વાત કરીશું. સર્કિટ ઓપરેશન, એડવાન્ટેજ, ડિસએડવાન્ટેજ એન્ડ એપ્લિકેશન. ધેન આફ્ટર એટ લાસ્ટ આપણે બેઝિક કમ્પેરિઝન જોશું કે પાવર એમ્પ્લીફાયર તો ક્લાસ એ, ક્લાસ બી, ક્લાસ સી એન્ડ ક્લાસ એ બી ને ડિફરન્ટ કાઇન્ડ ઓફ 6 પેરામીટર અલગ અલગ 7 રીતે કમ્પેરિઝન કરેલી છે. તો આ રીતે આપણું ચેપ્ટર 2 અહીંયા કમ્પ્લીટ થાય છે. તો ચેપ્ટર 3 ની વાત કરીએ કે સોલિડ સ્ટેટ સ્વિચિંગ સર્કિટ. તો ઇન સોલિડ સ્ટેટ સ્વિચિંગ સર્કિટ આપણે જોઈએ કે વોટ ડઝ મીન બાય સ્વિચિંગ સર્કિટ. તો જેને આપણે ઓન અને ઓફ કરીએ છીએ, મતલબ કે સ્વિચિંગ કહીએ છીએ. તો એ સ્વિચ શું છે, કયા કયા એના સબ ટાઈપ છે, કે જેમ કે મિકેનિકલ સ્વિચ છે, ઇલેક્ટ્રો મિકેનિકલ સ્વિચ છે, મિકેનિકલ સ્વિચ, then its limitation and drawback, then electromechanical switch, circuit of electromechanical switch. We also can it's a relay. So how relay works, then advantages and disadvantages of relay, તો એ પણ આપણે જોશું. તેના આપણે ઇલેક્ટ્રોનિક સ્વિચ, જે આપણે વધારે ડિટેલિંગમાં જોવાનું છે એ છે ઇલેક્ટ્રોનિક સ્વિચ. તો ઇલેક્ટ્રોનિક સ્વિચ છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી એના ઉપર જ આગળ આપણે વધવાનું છે. તો એમાં આપણે યુઝ કરીશું ટ્રાન્ઝિસ્ટરનો. તો ટ્રાન્ઝિસ્ટરની સ્વિચિંગ એક્શન શું છે, બરાબર, તો એ આપણે જોઈશું કે ટ્રાન્ઝિસ્ટર એઝ અ સ્વિચ તરીકે લઈએ તો કઈ રીતે યુઝ કરી શકીએ છીએ, એના એડવાન્ટેજીસ શું છે, વાય ઇલેક્ટ્રોનિક સ્વિચ ઇઝ મોર પ્રિફરેબલ ઓવર મિકેનિકલ સ્વિચ એન્ડ ઇલેક્ટ્રિકલ સ્વિચ, ધેન સ્વિચિંગ એક્શન ઓફ ટ્રાન્ઝિસ્ટર કઈ રીતે વર્કિંગ કરે છે. ત્યાર પછી જો એ જ વસ્તુની વાત કરીએ એનાથી આગળ જઈએ તો મલ્ટી વાઇબ્રેટર. વોટ ઇઝ મલ્ટી વાઇબ્રેટર, ધેન ટાઇપ્સ ઓફ મલ્ટી વાઇબ્રેટર એન્ડ ડિફરન્ટ સ્ટેબલ મલ્ટી વાઇબ્રેટર, મોનોસ્ટેબલ મલ્ટી વાઇબ્રેટર એન્ડ બાયસ્ટેબલ. તો એ ત્રણના ડાયાગ્રામ જોવાના છે, એનું કન્સ્ટ્રક્શન કઈ રીતે થયેલું છે, વર્કિંગ કઈ રીતે કરે છે, એન્ડ ધેન આફ્ટર ત્રણે વચ્ચેનો ડિફરન્સ શું છે, તો એ બેઝિક આપણે ઇન્ટ્રોડક્શન કરવાનું છે. ધેન આફ્ટર એટ ફાઇનલ આરસી વેવ શેપિંગ સર્કિટ, કે જેમાં અલગ અલગ વેવ શેપ કઈ રીતે આપી શકીએ, જેમ કે આઉટપુટ વેવ ફોર્મ આપણે સ્ક્વેર વેવ જોઈએ છે, રેક્ટેન્ગ્યુલર વેવ જોઈએ છે કે સાઇન વેવ જોઈએ છે, તો એ વેવ શેપ કરી શકીએ છીએ. તેનું મેઇન કામ છે. તો એનું એપ્લિકેશન કઈ જગ્યાએ જરૂર પડે છે, જેમ કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે એને ટ્રિગર કરવા જરૂર પડે, જેમ કે સોટૂથ વેવની જરૂર પડે છે, અથવા તો રેક્ટેન્ગ્યુલર વેવ બનાવવું છે સોટૂથ વેવમાંથી, તો પણ એ જગ્યાએ યુઝફુલ છે. તો આ રીતે આપણે વેવ શેપિંગ સર્કિટનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી જે ડિફરન્શિએટિંગ સર્કિટ, તો અગેન ડિફરન્શિએટિંગ સર્કિટમાં પણ એ રીતે આપણે બનાવી શકીએ છીએ કે સ્ક્વેર વેવ આઉટપુટમાં લઈ શકીએ, ટ્રાયંગ્યુલર વેવ લઈ શકીએ, અથવા તો રેમ્પ વેવ કે જેને આપણે સોટૂથ વેવ જ કહીએ છીએ એ પણ બનાવી શકીએ, અથવા તો સાઇનુસોઇડલ એટલે કે સાઇન અને કોસાઇન વેવ પણ બનાવી શકીએ છીએ. તો આ રીતે આપણે ડિફરન્શિએટર સર્કિટનો યુઝ કરી અને વેવ શેપ કરી શકીએ છીએ. તેના પર એપ્લિકેશન ઓફ ડિફરન્શિએટર. તો ડિફરન્શિએટરનું એપ્લિકેશન ક્યાં છે, તો
એન્ડ ઇમ્પોર્ટન્ટ એપ્લિકેશન ઓફ ડાયોડ. તો ડાયોડનો પણ આપણે યુઝ કરવાનો છે. ડાયોડનો યુઝ કરી અને અલગ અલગ સર્કિટ બનાવવાની છે, જેમ કે ડાયોડ એઝ અ ક્લિપર સર્કિટ એન્ડ ડાયોડ એઝ અ ક્લેમ્પર સર્કિટ. તો ક્લિપર સર્કિટમાં પણ અગેન બે ટાઈપ છે, પોઝિટિવ ક્લિપર એન્ડ નેગેટિવ ક્લિપર. ધેન આફ્ટર એમાં પણ સબ ટાઈપની વાત કરીએ તો બાયસ્ડ ક્લિપર છે. બાયસ્ડ ક્લિપરમાં પણ બાયસ પોઝિટિવ ક્લિપર એન્ડ બાયસ નેગેટિવ ક્લિપર આવે છે. ત્યાર પછી કોમ્બિનેશન ઓફ બાયસ ક્લિપર સર્કિટ પણ જોવાનું છે. તેના પર ટ્રાન્ઝિયન્ટ પ્રોટેક્શન ઓફ સર્કિટ એક સબ ટાઈપ છે કે સર્કિટમાં ટ્રાન્ઝિયન્ટ પ્રોટેક્શન કે કોઈ અચાનક સ્પાઇક આવે કોઈ પણ વેવમાં, તો એ કઈ રીતે અવોઇડ કરવામાં આવે છે, તો એને આપણે ટ્રાન્ઝિયન્ટ કહીએ છીએ કે અચાનક વેવમાં આવતો વેવ શેપમાં આવતો ચેન્જીસને ટ્રાન્ઝિયન્ટ કહીએ છીએ. તો એ કઈ રીતે આપણે રિમૂવ કરી શકીએ છીએ તો એ પણ જોવાનું છે. ત્યાર પછી લાસ્ટ ટોપિક છે ડાયોડ ક્લેમ્પર સર્કિટ. તો ડાયોડનો યુઝ કરીને ક્લેમ્પર સર્કિટ બનાવવામાં આવે છે, જેમ કે પોઝિટિવ ક્લેમ્પર એન્ડ નેગેટિવ ક્લેમ્પર. ત્યાર પછી એમાં સબ ટાઈપ છે કે બાયસ પોઝિટિવ ક્લેમ્પર એન્ડ બાયસ નેગેટિવ ક્લેમ્પર આપણે બનાવી શકીએ છીએ. તો આ રીતે આપણે અહીંયા સુધીમાં ટોટલ 3 યુનિટનું કવર અપ કરેલું છે. તો અહીંયા સુધી આપણે રાખશું, બાકીનું કાલે વિડીયો